गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः गुरुसाक्षात्परब्रह्म तस्मै श्री गुरुवे नमः। आज वीडियो लेक्चर में अचल प्रवेगी गति ना समीकरण में आपणे बीजू समीकरण साबित करवानुं छे। केटलामुं समीकरण? बीजू समीकरण। अचल प्रवेगी गति ना समीकरण माटे अचल प्रवेगी गति ना समीकरण माटे स्थान विरुद्ध समय शुं आपेलुं छे? स्थान विरुद्ध समय वच्चे संबंध दर्शावतो सूत्र साबित करो। स्थान विरुद्ध समय, स्थान विरुद्ध समय आवे एटले याद राखी लेवानुं एस बराबर यू टी प्लस वन हाफ ए टी स्क्वेर। आ सूत्र आपणे साबित करीने आपवानुं छे, एस बराबर यू टी प्लस वन हाफ ए टी स्क्वेर। चलो समीकरण साबित करवानी शुरुआत करिए। पण आपने सरे कीधेलू छे के कोई पण समीकरण साबित करो आ त्रणेयमांथी पेला त्रण सोपान बैठे बैठा आवशे। जो मैं काई चेन्ज लीस कर्यो नथी। आलेख y अक्ष, x अक्ष, x पर समय, अहीं वेग, ए बिंदुए पदार्थ हतो, क्यां पहोंच्यो? बी बिंदुए। बी ने अहीं क्या लंबाई हूँ? नीचे, एटले सी नाम आप्युं। एने अहीं लंबाई एटले डी नाम आप्युं। बी ने अहीं लंबाई एटले ई नाम आप्युं। अहीं ए केटलुं छे? यू अद्वे तो अंतिम वी समय टी। आकृति सेम, पदार्थ कई गति करे छे? अचल प्रवेगी। आकृतिनुं वर्णन के टी बराबर जीरो समय पदार्थनो प्रारंभिक वेग यू हतो અને t બરાબર t સમયે પદાર્થનો અંતિમ વેગ કેટલો થઈ ગયો? v થઈ ગયો। અને આલેખ પરથી આપણે આ બધાય નામકરણ આપ્યા। આ તમને ન ખબર પડે તો તમારે આગળનો વિડીયો જોવો પડશે। એટલે જેણે આની આગળનો વિડીયો નથી જોયો એ જોઈ લેશો, જેમાં આપણે આ વિગતવાર માહિતી સમજાવેલી। જોવો AD, તો AD અહીંયા જુઓ, AD આ એટલું AD, એની સામે શું છે? OC, તો AD બરાબર OC બરાબર શું લીધું? T। પછી શું છે? ઈઓ, તો ઈઓ એટલું। આ એની સામે શું છે? બીસી, તો ઈઓ અને બીસી સરખું હોય કેટલું હોય? તો વી છે। પછી છે એઓ, આ એઓ, એઓ ની સામે શું છે? ડીસી, તો એ શું છે? યુ। હવે આપણે યાદ કરીએ સ્થાન વિરુદ્ધ સમય એનો આલેખ હોય ને ત્યારે પદાર્થે કાપેલું અંતર, એ આપણે આલેખ વાળો જે લેક્ચર વિણાને એમાં કીધેલું કે આ આલેખ પરથી પદાર્થે કાપેલું અંતર શોધવું હોય ને તો અહીં ઘેરાયેલા શું હોય? ક્ષેત્રફળ જેટલું હોય। તો એ ખાસ લખવાનું અહીંયા કે અહીં પદાર્થે કાપેલું અંતર બરાબર, પદાર્થે કાપેલું અંતર કે અહીં પદાર્થે કાપેલું અંતર બરાબર શું હોય? તો આલેખ દ્વારા ઘેરાયેલા ક્ષેત્રફળ જેટલું હોય। કોના જેટલું હોય? આલેખ દ્વારા ઘેરાયેલા ક્ષેત્રફળ જેટલું હોય। તો આપણે એસ મેળવવાનો છે। આલેખ દ્વારા કપાયેલું અંતર એટલે એસ, પદાર્થે કાપેલું અંતર એસ, એ આલેખ દ્વારા ઘેરાયેલું ક્ષેત્રફળ। હવે ખાસ ધ્યાન આપો, જો આપણો આલેખ, આપણો આલેખ કયો છે? અહીંયા છે એ થી બી, આ આપણો આલેખ છે। શું છે? આ આપણો આલેખ છે એ થી બી, આપણો આલેખ છે। હવે એના દ્વારા ઘેરાયેલું ક્ષેત્રફળ કેટલું છે? તો ખાસ યાદ રાખજો, આપણો આલેખ છે ને એના દ્વારા ક્ષેત્રફળ એટલું ઘેરાયેલું, જો આ નીચે તરફ અહીંયા સુધીનું, અહીંથી અહીંયા સરફ સુધીનું, અને આટલું, આટલો ભાગ છે ને આપણા આલેખે શું કરી લીધો છે? કવર કરી લીધો છે। હવે આના દ્વારા આ ક્ષેત્રફળ જેટલું મળે ને એટલું શું હોય? એને કાપેલું અંતર હોય। હવે તમે જુઓ, આ તમને જે ભૌમિતિક આકાર ચતુષ્કોણ દેખાય છે ને આખો, એની અંદર પાછા તમને બે આકાર દેખાય છે। જો તમને હું ડિઝાઇન કરીને દેખાડું, આ આકાર છે ને તમને ત્રિકોણ લાગે છે કે નહીં? આગે ના, અને આ બીજો આકાર તમને જો અહીંયા શું લાગે છે? લંબચોરસ દેખાય છે કે નહીં? આ ત્રિકોણનું ક્ષેત્રફળ લાવું અને એમાં સરવાળો લંબચોરસના ક્ષેત્રફળનો કરું
તો મને શું મળે? કાપેલું અંતર મળે જ નહીં. હજી વિદ્યાર્થી મિત્રો ન સમજ પડી હોય તો જુઓ, આલેખ દ્વારા ઘેરાયેલું ક્ષેત્રફળ એટલે આટલું ક્ષેત્રફળ થઈ ગયું. આ એ થી બી એની નીચેનો બધો ભાગ એને ઘેરાયેલું ક્ષેત્રફળ છે. હવે આમાંય ભૌમિતિક આકાર કેટલા પડે છે? બી એ પડે છે. તો ત્રિકોણ, તો એ લખવાનું ત્રિકોણ કયો છે? એ બી ડી, એ બી ડી ત્રિકોણ છે ને, તો એ લખવાનું કે એસ બરાબર ત્રિકોણ એ બી ડી નું ક્ષેત્રફળ, ત્રિકોણ એ બી ડી નું ક્ષેત્રફળ વત્તા, વચ્ચે કઈ નિશાની આવશે? પ્લસ. નીચે કયું છે લંબચોરસ? ઓ એ ડી સી. કયો છે લંબચોરસ? ઓ એ ડી સી. તો વત્તા લંબચોરસ ઓ એ ડી સી નું ક્ષેત્રફળ. હવે આ બંનેનો સરવાળો કરો એટલે મને શું મળે? એસ મળે. તો ચાલો હવે આમાં કિંમત મૂકીએ. ત્રિકોણ એબીડી નું ક્ષેત્રફળ, તો પેલા ત્રિકોણ ના ક્ષેત્રફળ નું આપણે સૂત્ર આવડવું જોઈએ. તો યાદ રાખજો, ત્રિકોણ ના ક્ષેત્રફળ નું સૂત્ર શું છે? તો વન હાફ ગુણ્યા પાયો ગુણ્યા વેધ. આ કોનું ક્ષેત્રફળ છે? ત્રિકોણ ના ક્ષેત્રફળ નું સૂત્ર, વન હાફ પાયો ગુણ્યા વેધ. વચ્ચે નિશાની પ્લસ, તો અહીંયા પ્લસ. નિશાની ખાસ યાદ રાખીશું, ઘણા નિશાનીમાં ભૂલ કરે છે, અહીંયા વચ્ચે નિશાની પ્લસ આવશે. હવે જોઈએ લંબચોરસ નું ક્ષેત્રફળ. તો લંબચોરસ નું ક્ષેત્રફળ પણ આપણે આવડે છે કે ભાઈ લંબાઈ ગુણ્યા પહોળાઈ. શું આવે? લંબાઈ ગુણ્યા પહોળાઈ. ચાલો હવે કિંમત મૂકતા જઈએ. વન હાફ ની વન હાફ ગુણ્યા ત્રિકોણ નો પાયો. તમે જોવા, ત્રિકોણ કોના ઉપર ઉભું છે? એનો પાયો કયો છે? આ દેખાય છે કે નહીં? આ ત્રિકોણ નો શું છે? પાયો છે. કયો પાયો છે? એડી. તો એ લખો પાયો કયો છે? એડી. ગુણાકાર ની નિશાની, તો ગુણાકાર. વેધ કયો છે? તો યાદ રાખજો, વેધ કોને કહેવાય? કે કોઈ પણ પાયા ઉપર જે લંબ તમને દેખાતું હોય ને એને શું કહેવાય? વેધ કહેવાય. તમે જોવો, અહીંયા પાયો દેખાય છે, એની ઉપર લંબ શું દેખાય છે? આ દેખાય છે કે નહીં? તો એ હું આપણો વેધ છે. એટલે વેધ કયો કહેવાય? બીડી. ભાઈ લખો વેધ એટલે શું છે? બીડી. વચ્ચે કઈ નિશાની? પ્લસ. લંબાઈ, ચલો લંબચોરસ ની લંબાઈ કેટલી છે? એડી. લંબચોરસ ની લંબાઈ કેટલી છે? એડી. તો અહીં લખો એડી. પહોળાઈ, અહીં જો પહોળાઈ, લંબચોરસ ની પહોળાઈ કેટલી છે? એટલી છે. એની લંબાઈ એડી હતી, પહોળાઈ કેટલી છે? ડીસી. તો લખો અહીંયા ડીસી. આ કઈ રીતના મૂક્યું એ ખબર પડી કે અહીં પાયો હતો, વનાફ નો વનાફ પાયો. તો આ પાયો હતો ત્રિકોણ નો, તો એડી. વેધ, તો આ ત્રિકોણ નો વેધ બીડી. વત્તા ની વત્તા લંબાઈ એડી, લંબચોરસ છે ને એની લંબાઈ એડી. તો અહીંયા લખું એડી. નીચે પહોળાઈ, તો આ પહોળાઈ એવો પણ લખી શકો ને ડીસી પણ લખી શકો. એવું નહીં હો, તમે લંબાઈમાં તમારે ઓસી લખવું હોય ત્યાં ઓસી લખી શકો, અને ડીસી લખવું હોય ડીસી લખી શકો પહોળાઈમાં. હવે કિંમત મૂકો ઉપરથી. ચાલો વનાફ નો વનાફ ગુણ્યા એડી. એડી એ દેખાય છે અહીં, લીધો એડી. એડી એટલે શું છે? ટી. તો ટી ગુણ્યા બીડી. બીડી એ દેખાય છે? નથી દેખાતું. તો બીડી નું બીડી રાખી દો. વત્તા નું વત્તા એડી. એડી એ દેખાય છે? અહીં એડી શું છે? ટી. તો અહીંયા ટી ગુણ્યા નું ગુણ્યા ડીસી. ડીસી શું છે? યુ. હવે આપણે ઘટે છે બીડી. જ્યાં પણ આપણે અટકીએ બીડી, આપણે પ્રવેગ ને યાદ કરવાનો. પેલા સમીકરણમાં આપણે બીડી ની કિંમત મેળવી ખબર ને, જોવાયા કે પ્રવેગ બરાબર વેગમાં થતો ફેરફાર છેદમાં તે માટે લીધેલો સમય. વેગમાં થતો પ્રવેગ એટલે એ વેગમાં થતો ફેરફાર કેટલો હતો? બીડી હતો કે નહીં? આપણે કીધેલું અહીંથી અહીંયા પૂછ્યું એટલે બીડી. વેગમાં થતો ફેરફાર છેદમાં ટી. બીડી ના સૂત્ર નો કરતા બનાવવું એટલે બીડી બરાબર શું મળે? ટી. અહીંયા જાય તો એ ટી મળે કે નહીં? હા કે નહીં? આ બેઠી કિંમત ક્યાં મૂકી દઉં? અહીંયા મૂકી દઉં. પેલું કઈ રીતના એવું યાદ કરવાનું, જ્યાં તમે અટકો ત્યાં પ્રવેગ ને યાદ કરો એટલે બીડી બરાબર તમને શું મળશે? એ ટી મળ્યું. ત્યાં મૂકો વનાફ નું વનાફ ગુણ્યા ટી નું ટી ગુણ્યા બીડી ની જગ્યાએ મૂક્યું એ ટી. ક્યાંથી મૂક્યું? તો અહીંથી મૂક્યું. વત્તા નું વત્તા ટી નું ટી અને યુ નું યુ. હવે આ સમીકરણ નું કોમ્બિનેશન આપી દો. તો સમીકરણ છે આવું કંઈક બનશે. જો અહીંયા લઈ જાઉં છું, વનાફ છે તો આ રીતના બરાબર વનાફ નું વનાફ આટી આટી કેટલી વાર છે? બે વાર. કેટલી વાર? બે વાર. અને એનું અમનમ છે
એટલે વન હાફ એનો એ અને ટી બે વાર એટલે ટી નો સ્ક્વેર વત્તા નું વત્તા યુ ટી બે નો ગુણાકાર યુ ટી થઈ ગયું નહીં. હવે આને હું કરીને નાખું છું, સ્થાન બદલાઈ નાખું છું તો આપણે સૂત્ર સાબિત થાય એસ બરાબર યુ ટી પ્લસ વન હાફ એ ટી સ્ક્વેર. શું થયું સૂત્ર સાબિત? એસ બરાબર યુ ટી પ્લસ વન હાફ એ ટી સ્ક્વેર. જે સ્થાન વિરુદ્ધ સમયનું સૂત્ર સાબિત કરે છે. વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, થોડી ઘણી પણ ભૂલ થવી ન જોઈએ. થોડી ઘણી પણ કોઈ પણ રાશિ મૂકવામાં ભૂલ થઈ ગઈ તો સમીકરણ ખોટું પડશે. પેલા આકૃતિ પછી વર્ણન પછી આ ખાસ યાદ રાખજો કોના બરાબર તમે શું લીધું એ આકૃતિ ઉપરથી. અને પછી સ્થાન વિરુદ્ધ સમય આવે એટલે યાદ કરવાનું કે કોઈ પણ પદાર્થે કાપેલું અંતર તમારે માપવું હોય તો આલેખ દ્વારા ઘેરાયેલા ક્ષેત્રફળ જેટલું હોય. અહીં તમને મેં કીધેલું અહીંયા આલેખ છે એ તમે જોઈ શકો છો. આલેખની અંદર બે ભૌમિતિક આકાર દેખાય છે તમને, ત્રિકોણ અને લંબચોરસ. સાહેબ આપણે લખ્યું ત્રિકોણનું ક્ષેત્રફળ વત્તા અહીંયા પ્લસ આવશે લંબચોરસનું ક્ષેત્રફળ. ત્રિકોણનું ક્ષેત્રફળ વના પાયો ગુણ્યા વેધ પ્લસ નું પ્લસ અહીંયા લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ. પાયો કોણ હતો તો કયો હતો? એડી. વેધ કોને કહેવાય? તો પાયા ઉપર જે લંબ તમને હોય એને શું કહેવાય? વેધ. અહીંયા બીજી શું છે આપણો? વેધ વત્તા અહીંયા લંબાઈ ગુણ્યા પહોળાઈ. એની કિંમત મૂકી આપણી પાસે બીડી નહોતું. બીડી ક્યાંથી લાવ્યા? પ્રવેગ ઉપરથી લાવ્યા. બીડી બરાબર એટી કિંમત મૂકી એનું સાદું રૂપ આપ્યું એસ બરાબર યુટી પ્લસ વન હાફ એટી સ્ક્વેર. જેમાં આપણે બીજું સૂત્ર સાબિત કર્યું. વિદ્યાર્થી મિત્રો તમે નોટમાં એક વખત લખવાની ટ્રાય કરો અને જાતે પણ એક વાર લખો. અને હજી આગળના વિડીયો ન જોયા હોય તો જોઈ લેજો. હરી ઓમ.